છોડી જાય। કેમ છો બધા મજામાં થશે? તો મિત્રો જે પ્રકારનું તમે ડેમો માટે ટેસ્ટ જોયું તો એ પ્રકારનું આપણે આજે બનાવવાના છે। તો મિત્રો વિડીયોને પૂરો જોજો અને અમારી ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો। તો વિડીયોને ચાલુ કરીએ પહેલાં તો અલાઇટ મોશનને ઓપન કરી લઈશું। અલાઇટ મોશનને ઓપન કર્યા પછી આપણે પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે અને બીટમાર્ક અને ઇફેક્ટની લિંક આપણે આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શનમાં। તો પહેલાં આપણે બીટમાર્કને ઓપન કરી લેવાનું છે અને પ્લસમાં જતું રહેવાનું છે અને ફોટો એડ ઇમેજમાં જવાનું છે અને ફોટો એડ કરવાનો છે મિત્રો। કોઈ પણ તમારે જે પણ રાખવો હોય તે રાખી શકો છો। આપણે ફોટો એડ કરી લઈએ। જોઈ લો કે આવી રીતે ફોટો એડ કરીને એને છેલ્લે સુધી અહીંથી ખેંચી લેવાનો છે અને 3 ડોટમાં જઈ પર 3 ડોટ છે જોઈ લો એની ઉપર જઈને ફિલ સ્ક્રીન કરી નાખવાનું। પછી મિત્રો અહીંથી બેગ નીકળી જવાનું છે તમારે અને ઇફેક્ટ લિંક આપેલી છે તેમાં જતું રહેવાનું છે। જોઈ લો કે આવી રીતે ઇફેક્ટ લિંક આપેલી છે આપણે। તો મિત્રો આની ઉપર ક્લિક કરવાનું છે, સિલેક્ટ ઓલ લેયર કરવાનું છે, પાછું એની પર ક્લિક કરવાનું છે અને કોપી લેયર કરી નાખવાની છે। પછી બેગ જતું રહેવાનું, બીટમાર્કમાં જવાનું છે અને પહેલેથી આમાં જતું રહેવાનું છે, પહેલાં જ રહેવાનું છે અને પેસ્ટ કરી નાખવાની। જોઈ લો કંઈક આવી રીતે જોઈ લો। આવું કર્યા પછી તમારે જે આપણે લખેલું છે એની પર ટિક કરવાનું છે, આમાં જવાનું છે, પછી આપણે ગુજરાતી ફોન્ટ ઉપરથી લઈ લેવાનો છે, આવી રીતે લગાવી દેવાનો છે। આવી રીતે તમારે બધામાં લગાવી દેવાનો છે ગુજરાતી ફોન્ટ। તો આપણે જલ્દી કરી લઈએ, વિડીયો લાંબો થઈ જશે। જોઈ લો મિત્રો આટલા સુધી તમારે લગાવી દેવાનો છે ગુજરાતી ફોન્ટ। પછી પ્લસમાં જવાનું છે, ઇમેજમાં જઈને એક બોર્ડર એડ કરવાની છે। બોર્ડર આપણે ટેલિગ્રામમાં મળી જશે, બધી જ મળી જશે અને બીટમાર્કમાં પણ મળી જશે। જોઈ લો મિત્રો કયા પ્રકારની બોર્ડર હશે તેને છેલ્લે સુધી ખેંચી લેવાની। આપણે બોર્ડર બીટમાર્કમાં મળી જશે અને પછી તમારે પાછું પ્લસમાં જઈ અને ઇમેજમાં જતું રહેવાનું અને એક વિડીયો એડ કરવાનો છે। વિડીયો આપણે આપી દઈશું ટેલિગ્રામ। જોઈ લો મિત્રો કયા પ્રકારનો વિડીયો હશે આપણો। આટલા એને કટ કરી દેવાનો છે અહીંથી જોઈ લો અને તેનું સાઉન્ડ છે તેને 0 કરી દેવાનું છે। પાછું એની પર ટિક કરવાનું છે, આની ઉપર જવાનું છે, આ લાઇટ રૂમ લખેલું છે એની ઉપર જવાનું છે અને પહેલા નંબરનું ચૂઝ કરવાનું છે। જોઈ લો મિત્રો આપણું ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે અને અમારી ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ અને વિડીયોને પૂરો જોવાનું, બધા વિડીયોને પૂરા જોજો। આમાં જઈને આપણે સેવ કરી લેવાનું છે। જય હિન્દ, જય